skip to my loo, my darling. Loo, loo, skip to my loo, loo, skip to my loo, loo, skip to my loo, my darling. Found my partner, love is true. Found my partner, love is true. Found my partner, love is true. Skip to my loo, my darling. Loo, loo, skip to my loo, loo, skip to my loo, loo, skip to my loo, my darling. ઊભું હોય હારો હોય ન્યા યારામાં બેસે તે ખબર પડશે કપડા એ ઊભી થા તે ગઈ ઊભી થા વાટકા બનાવી દો ને હવે કે તપેલું જ બનાવ્યું એમ ઓલા તપેલા કયો આ વાટકા કરે કાળી માટી હોય ને એકદમ રાફડાની ઉપર ઉપર ઈ સરસ કેન્ડી ખાવાનું ન છો ને કેન્ડી ખાતી ન આયા કારવાની આપણે દોરી હતી આયો દોરી આ રાખો કેન્ડી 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 ઊભી રાખ દે ઊભી રહ્યા તારી હતી આયા ના ભાઈ લેવા દે એ રેવા દે ભાઈ જો તૂટી ગઈ જો તોડી નાખી અડધી તો એમ નોતી જીએ લાઈ તોડ નાખી લીધી નો હતો અમ્મી જે મારી કે કેટલા વાટકા બનાવું કેટલા માણસો છે 11 50 એટલા બધા નો હોય કોઈ છોડ કામ 11 જ છે હું દઉં તને અરે બીજું લે ગારો નહીં ગારો ગારો બોલ ભાઈ સરસ મજાનું થઈ ગયું મસ્ત ડીટુટે અરે તારે હગ લાઈક તને મારો બોલ ખાવા લોલીપોપ ક્યાં એ પડી જશે લાઈટ આવી ગઈ છે ચાર્જિંગમાં ફૂલ જ છે લાઈટ હરખું ખાજો લોલીપોપ